કેમ છો વિદ્યાર્થી મિત્રો? એજ્યુકેશન ગ્રોથમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ 10મા ધોરણના ગણિત વિષયના આંકડાશાસ્ત્ર 14મા ચેપ્ટર ઉપર, જેમાં આપણે આજે શીખીશું મધ્યકની રીત. એમાં આપણે શીખીશું એક પહેલી રીત જેનું નામ છે મધ્યક શોધવાની પ્રત્યક્ષ રીત. તો ચાલુ કરીએ. છે પહેલું પ્રત્યક્ષ રીત, બીજું પદ વિચલનની રીત, ત્રીજું ધારેલા મધ્યકની રીત. તો આજે આપણે શીખીશું પહેલાં પદ વિચલનની રીત. તો ચાલુ કરીએ, જેમાં તમને સવાલ તરીકે વર્ગ અંતરાલ અને વિદ્યાર્થીઓની સંખ્યા, આ વિદ્યાર્થીની સંખ્યા એની જગ્યાએ તમને બીજું કંઈ પણ આપી શકે છે. એટલે કે પરીક્ષામાં તમને આ એક રો અને આ એક એ બે આપેલી હશે. તો ચાલુ કરીએ. સૌ પ્રથમ આપણે એફઆઈ આપેલું જે વિદ્યાર્થીઓની સંખ્યા, એને આપણે કહીશું એફઆઈ. હવે આ એફઆઈ આપેલું છે એનો સરવાળો કરવાનો રહેશે. જેમ કે 2, 3, 7, 6, 6, 6 આ બધાનો સરવાળો કરીને નીચે ટોટલ લખવાનું રહેશે સિગ્મા એફઆઈ. તો લખીએ સિગ્મા એફઆઈ બરાબર 30, જે આનું ટોટલ થાય, આનો સરવાળો 2, 3, 7, 6, 6, 6. હવે આગળ શું કીધું છે? મધ્યકની રીત. આ મધ્યકની કિંમત એમાં આવશે, મધ્યકને આપણે કહીશું એક્સઆઈ. બરાબર. તો આપણે મધ્યકની કિંમત કઈ રીતે શોધવાની એ જોઈ લઈએ. જે આપણને વર્ગ અંતરાલ આપેલો છે 10 થી 25, 25 થી 40, 40 થી 55, 55 થી 70, 70 થી 85, 85 થી 100. તો 10 થી 25ની વચ્ચે આવતી સંખ્યા એટલે આપણે શું કરવાનું રહેશે? 10 અને 25નો સરવાળો કરવાનો, એના ભાગ્યા 2 કરવાના. એના ભાગ્યા 2 કરતાં જે સંખ્યા આપણને મળે એને કહેવાય મધ્ય કિંમત. તો લખીએ 10 અને 25ની મધ્ય કિંમત રહેશે 17.5. 25 થી 40ની મધ્ય કિંમત રહેશે 32.5. 40 થી 55ની મધ્ય કિંમત રહેશે 47.5. 55 થી 70ની મધ્ય કિંમત રહેશે 62.5. જ્યારે 70 થી 85ની કિંમત રહેશે 77.5 અને 85 થી 100ની કિંમત રહેશે 92.5. હવે સૌપ્રથમ આપણે આ મધ્ય કિંમત શોધી, ત્યારબાદ હવે જે આપણે વિદ્યાર્થીઓની સંખ્યા અને મધ્ય કિંમત એટલે કે એફઆઈ અને એક્સઆઈ બંનેનો ગુણાકાર કરવાનો રહેશે. એટલે કે 2 ગુણ્યા 17.5. તો ચાલુ કરીએ અને આ બંનેનો ગુણાકાર કરતાં આપણને મળશે એફઆઈ એક્સઆઈ, જે આપણા મધ્યના સૂત્રમાં કામ આવશે. તો 2 ગુણ્યા 17.5 એટલે થશે 35.0. 0 ના લખો તો પણ ચાલે. ત્યારબાદ 3 ગુણ્યા 32.5 એમાં આવશે 97.5. 7 ગુણ્યા 47.5 એમાં આવશે 332.5. પછી ત્યારબાદ 6 ગુણ્યા 62.5 એમાં આવશે 375. ત્યારબાદ 6 ગુણ્યા 77.5 એમાં આવશે 465. પાછા 0 ના લખો તો પણ ચાલે. 6 ગુણ્યા 92.5 એમાં આવશે 555, જે આપણે દિવાળીમાં બહુ પડીએ, બરાબર ને? હવે આપણે જે એફઆઈ એક્સઆઈ શોધ્યો એ એફઆઈ એક્સઆઈનો આપણે સરવાળો કરીશું. સરવાળો કરીએ એને શું કહેવાય? સિગ્મા. અને શેનો સરવાળો કરવાનો છે? એફઆઈ એક્સઆઈનો. એટલે સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર આ બધાનો સરવાળો કરીશું. બધાનો સરવાળો થશે એ 1860. બરાબર. તો હવે આપણે પ્રત્યક્ષ રીતનું સૂત્ર મૂકીશું. મધ્યક એટલે એક્સ બાર. બરાબર. હવે બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ એટલે કે સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે જે આપણે એફઆઈ એક્સઆઈનો સરવાળો કર્યો એ 1860 અને સિગ્મા એફઆઈ એટલે વિદ્યાર્થીઓની કુલ ટોટલ સંખ્યા જે આપણે એફઆઈ એક્સઆઈ કરીએ 30. તો ચાલો બંનેનો ભાગાકાર કરીએ. સૌ પ્રથમ એફઆઈ એક્સઆઈ શું આવશે?
1860। ત્યારબાદ ભાગાકારમાં જે એફઆઈની સંખ્યા હતી સરવાળો એ આવશે 30। તો ચાલો કરીએ 30। હવે આ બંનેનો ભાગાકાર કરતાં આપણને સંખ્યા મળી રહેશે 62। તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગયો આપણો જવાબ। એકદમ નાનકડો દાખલો છે અને આ તમારી બોર્ડની પરીક્ષામાં પણ આવી શકે। એટલે એવું નહીં કે આ જ રકમ ને આ જ રીતે આવી શકે, અલગ અલગ રીતે આવી પણ શકે અને રકમ પણ બદલી શકાય। પણ સૂત્ર યાદ રાખો, ખાલી સૂત્ર યાદ રાખશો તો આખો દાખલો તમને મગજમાં કમ્પ્લીટ થઈ જશે। તો ચાલો આના બીજા ભાગમાં મળીએ। અને તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ તમારા મિત્રો સુધી પહોંચાડો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આવા અવનવા વિડીયો એજ્યુકેશન ગ્રોથની ચેનલ ઉપર મળી રહેશે। તો ચાલો, બાય, જય હિન્દ।